અન્ય સમાચારો આવી રહ્યા છે. પેટલાદમાં હાર્દિક પટેલ સામે નારા લગાવવામાં આવ્યા છે. હાર્દિકના કાફલા સામે મોદી મોદીના નારા લગાવવામાં આવ્યા. સ્થાનિકોએ હાર્દિકના કાફલા સામે મોદી મોદીના નારા લગાવ્યા, જેમાં નિર્ધારિત કાર્યક્રમ છોડી રવાના થઈ ગયો હાર્દિકનો કાફલો. આપણે જણાવી દઈએ, હાર્દિક પટેલ પેટલાદમાં કાર્યક્રમ માટે જઈ રહ્યો હતો ત્યાં સ્થાનિકોએ તેનો વિરોધ કરતા તેની સામે આવીને મોદી મોદીના નારા લગાવ્યા અને તેને કારણે નિર્ધારિત કાર્યક્રમ છોડીને હાર્દિક પટેલ ચાલી ગયા. આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે સંવાદદાતા લાલજી પાનસુરિયા. લાલજી, જે રીતે સમાચારો મળી રહ્યા છે, હાર્દિક પટેલ પોતાના કાર્યક્રમ માટે પહોંચ્યો જ્યાં મોદી મોદીના નારા લાગ્યા અને ત્યારબાદ હાર્દિક પટેલ પોતાનો નિર્ધારિત કાર્યક્રમ છોડીને ચાલ્યો ગયો. જાણવા માંગે છું આખી ઘટના શું બની હતી ત્યાં. આપને જણાવી દઉં કે ગઈકાલે હાર્દિક પટેલ આણંદ વિસ્તારના ખંભાત ઉંદેલ વિસ્તારમાં પાટીદાર સમાજને મળવા માટેનો એક કાર્યક્રમ હતો, પણ આગલા કાર્યક્રમ મોડો આવ્યો. તેના કારણે જે પેટલાદના સ્થાનિક કાર્યકરો છે એ હાર્દિક પટેલનો, આમ જોઈએ તો મધ્ય ગુજરાતની અંદર ખાસ કરીને પાટીદાર આંદોલન કોઈ અસર નથી, તેમ છતાં બી કઈ ગઈ રાત્રે હાર્દિક પટેલ પોતાના કાફલા સાથે ત્યાં સ્થાનિક કાર્યકરોને મળવા માટે, તો આ સમયે પેટલાદની કોલેજ ચોકડીએ સ્થાનિક લોકો એનો ભારે વિરોધ કર્યો હતો. અને જયારે એનો કાફલો અંદર આવવાનો પ્રયત્ન કર્યો હતો ત્યારે સ્થાનિક લોકોને મળવા, ત્યારે મોદી મોદીના નારા લગાવ્યા હતા અને પોલીસની બે જીપ વચ્ચે રાખીને એ કોલેજ ચોકડીથી ધર્મજ બાજુ રવાના કરવામાં આવ્યો હતો. જી જણા, જી બિલકુલ લાલજી, આભાર. તો હાર્દિક પટેલ પોતાના કાર્યક્રમ માટે પહોંચ્યો હતો પેટલાદ અને પેટલાદમાં તેણે વિચાર્યું પણ નહીં હોય તેના કાફલા સામે મોદી મોદીના નારા લાગ્યા. સ્થાનિકોએ આ વિરોધ પ્રદર્શિત કર્યો અને હાર્દિક પટેલ પોતાનો કાર્યક્રમ છોડી ચાલે ગયો.